કેમેરો જો. નમસ્કાર. બાયઝેકથી પ્રસારિત સંધાન કાર્યક્રમ અંતર્ગત જ્ઞાનમંચ વ્યાખ્યાન શ્રેણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જ્ઞાનમંચના ગયા એપિસોડમાં આપે ઇકોનોમેટ્રિક્સ અને તેને લગતી વિવિધ આંકડાશાસ્ત્રીય વિભાવનાઓ વિશે જાણકારી પ્રાપ્ત કરેલી, જેમાં એક્સેલ પ્રોગ્રામ દ્વારા આંકડાશાસ્ત્રીય પદ્ધતિનો કેવી રીતે સમન્વય કરી શકાય તેની પણ જાણકારી આપને આપવામાં આવેલી. આજના આ વ્યાખ્યાન શ્રેણીની અંદર આપણે આ જ મુદ્દાની વિસ્તૃત ચર્ચા કરીશું અને સંશોધકીય પ્રવૃત્તિઓની અંદર આંકડાશાસ્ત્રીય પદ્ધતિઓનો કઈ રીતે સમન્વય કરી શકાય અને ઇકોનોમેટ્રિક્સની વિવિધ વિભાવનાઓનો કઈ રીતે સમન્વય કરી શકાય તે જાણીશું. આજે આપણી વચ્ચે સ્ટેટિસ્ટિક્સના બે તજજ્ઞ મિત્રો ઉપસ્થિત છે. મારી ડાબી બાજુએ બેઠેલા પ્રોફેસર ચેતનભાઈ ઠાકર, હી ઇઝ ફેકલ્ટી ઓફ એન્જિનિયરિંગ સાયન્સ વિથ ગણપત યુનિવર્સિટી. હી ઇઝ ઇન્ટરેસ્ટેડ ઇન રિસર્ચ and he has aptitude for research in engineering processes. મારી જમણી બાજુએ ડૉક્ટર નરેશભાઈ ચૌહાણ, જેઓ ગુજરાત વિદ્યાપીઠની અંદર ગ્રામીણ અર્થશાસ્ત્રના પ્રોફેસર છે અને તેઓનું સંશોધન એ ફેમિલી અને હેલ્થ ઇકોનોમિક્સ આધારિત રહ્યું છે. મિત્રો, આવો આપણે આજે એક્સપર્ટ્સ પાસેથી જાણીએ કે ઇકોનોમેટ્રિક્સનો ઉપયોગ સંશોધકીય પ્રવૃત્તિઓમાં કઈ રીતે કરી શકાય. ચેતનભાઈ, અમારા વિદ્યાર્થી મિત્રો અને અધ્યાપક મિત્રોને આ વિશે વિસ્તૃત માહિતી આપવા આપને વિનંતી. Thank you, sir. Well, good evening to all of you. Today we are going to start with the past lecture. This is the base of the multivariate techniques. Multivariate techniques માં મિત્રો ઘણી બધી ટેકનિક્સ એવી છે. There are so many availabilities of the techniques which is applicable with the research. અને એના ફાઇન્ડિંગ્સ બેઝિક વસ્તુ એ છે કે એના કન્ક્લુઝન્સ કેવી રીતે મેળવવા અને એક કેસ સ્ટડીને પૂરેપૂરી સમજવી. રિસર્ચ વિશે તો આપણે બધા માહિતગાર છીએ. ભાઈ, ડેટા લઈ આવ્યા, ડેટાને આપણે ફ્રીક્વન્સી જનરેટ કરીને ટેબલ જનરેટ કર્યા કે એની એપ્લિકેશનો આપી, પણ એ એપ્લિકેશન આપ્યા પછી કઈ રીતે એને રજૂ કરી શકાય. તો આજના અમારા આ જ્ઞાન મંચમાં અમે રિસર્ચમાં વપરાતી મુખ્ય મલ્ટીવરાઇટ ટેકનિક્સ કઈ છે એના ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. મલ્ટીવરાઇટ ટેકનિક્સમાં તમે જોઈ શકો છો, ધ ફર્સ્ટ ઇઝ મલ્ટિપલ રિગ્રેશન એનાલિસિસ, સેકન્ડ દેટ ઇઝ ધ ફેક્ટર એનાલિસિસ, થર્ડ ક્લસ્ટર, fourth canonical analysis and the last is mixed effect models. મિત્રો, આના સિવાય પણ ઘણી બધી ટેકનિક્સ છે કે જેનાથી તમે પોતાનું રિસર્ચ ખૂબ સારી રીતે સમજી શકો છો. આજના આ જ્ઞાન મંચમાં માત્ર રિગ્રેશન એનાલિસિસ ઉપર જ વધારે ફોકસ કરી અને એની જેટલી પણ પદ્ધતિઓ છે એના વિશે આપણે ચર્ચા કરીશું. Now let me start with multiple regression analysis. What exactly it's called? The general purpose of multiple regression analysis. આનો મુખ્ય હેતુ એ છે કે ડિપેન્ડન્ટ વેરિયેબલ અને ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ્સ, જ્યારે તમારા ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ્સ વધારે હોય છે, બેથી વધારે અસર કરતા પરિબળો હોય અને એની તમારે એક પરિબળ ઉપર થતી અસરો માપવી છે, તો એને બહુચલીય રિગ્રેશન એનાલિસિસ એટલે બહુચલીય નિયત સંબંધ કહી શકાય. અને બધા પરિબળોની સામૂહિક અસરના કારણે એક પરિબળમાં કેટલા ફેરફાર નોંધાય છે, એની કેવી અસરો છે એ જાણવા માટેની આ પદ્ધતિઓ છે. ઇટ ઇઝ ગિવન બાય પિયર્સન ઇન 1908. કાર્લ પિયર્સન દ્વારા આ પદ્ધતિઓ અપાયેલી. વી કેન અન્ડરસ્ટુડ વેલ when we have the predicted variables and criterion variables, then we need to use the multiple regression analysis. Say for example, we can say a real estate agent might record for each listing the size of the house, maybe it is in a square feet or square yard, the number of bedrooms, this is the first, the average income in the respective neighborhood according to the census data, maybe it is recorded by the person who is a agent, and he is rating that as a subjective. Now how he could appeal the houses? See, once this information has been compiled,
For various houses, it would be interesting to see whether and how this measure related to the prices for which house is sold. એટલે કે એક એજન્ટ દ્વારા જે માહિતી ભેગી કરાઈ છે આ માહિતીને કેવી રીતે અપલોડ કરે અને બેસ્ટ હાઉસહોલ્ડ પ્રાઇઝીસ કેવી રીતે એ ડિસાઇડ કરી શકશે. ફોર એક્ઝામ્પલ, યુ માઇટ લર્ન દેટ ધ નંબર ઓફ બેડરૂમ્સ ઇઝ બેટર. આમાં મિત્રો એક વસ્તુને સમજવી જરૂરી છે, અહીંયા આઉટલાયર્સ નક્કી થશે. સે ફોર એક્ઝામ્પલ કે જો હું ઘરની ખરીદી કરવા જઈ રહ્યો છું તો મારી પ્રાયોરિટી શેના ઉપર છે? મારા જોબ લોકેશનથી એ નજીક છે. નેક્સ્ટ થિંગ કે મને ફ્લેક્સિબિલિટીઝ અથવા જે લક્ઝુરિયસ ફેસિલિટીઝ છે એ વધારે જોઈએ છે, કે એ લોકો મને જે ઇન્ડોર ફેસિલિટીઝ કે ગાર્ડન્સ કે ગેમિંગ ઝોન્સ અત્યારની જે રિસેન્ટ આપણી સિસ્ટમ છે રિયલ એસ્ટેટની એ આ રીતની છે. એમાંથી મારી રિક્વાયરમેન્ટ શું છે, જો એ સિવાયની બાબતોને હું સાઈડમાં મૂકી દઉં તો રેસ્ટ થિંગ્સ આર આઉટલાયર્સ ફોર મી. ટ્રુ, વેરી ટ્રુ. સ્ટેટિસ્ટિક્સના બેઝમાં જો હું વાત કરું તો જ્યારે ઓબ્ઝર્વેશન્સ લઈને તમે ગણતરી કરતા હોવ છો ત્યારે એ ઓબ્ઝર્વેશનને જે તમારા ક્રિટિકલ ક્રાઇટેરિયાની અંદરના પાર્ટ્સ છે, ધોઝ આર ધી ઓબ્ઝર્વેશન્સ વિચ આર નોટ રિલેટેડ ટુ યોર સ્ટડી. That is called outliers. Outliers. Yes. એટલે આપણે વિદ્યાર્થી મિત્રો માટે એવું કહી શકીએ સરળતામાં. મિત્રો, આ ઉદાહરણ બહુ જ સમજવા જેવું છે, કારણ કે જે સાયન્ટિફિક ડેફિનેશન મલ્ટીવેરિયેટ રિગ્રેશનની સાહેબે આપી અને આ ઉદાહરણ સમજવાથી જ આખી થિયરી સમજાઈ જાય એવી છે કે એક રિયલ એસ્ટેટ બ્રોકર છે, એક ઘરની કિંમત એણે નક્કી કરવી છે. એટલે સરકારના નિયમ મુજબ, જમીન સંપાદનના નિયમ મુજબ મોજણી થાય, એની સર્વે નંબર પડે અને એ મુજબ એની જે કિંમત છે ખરેખર બજાર કિંમત એની અલગ હોય છે, એની ખરીદ કિંમત, જેને અફેક્ટ કરતા ઘણા બધા પરિબળો છે. એમાં સબ્જેક્ટિવ પરિબળો છે, ઓબ્જેક્ટિવ છે. ઓબ્જેક્ટિવ ફેક્ટર્સ ફોલ અંડર સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ. એ જે ડેટા મળે, એ કેટલા સ્ક્વેર યાર્ડનું બાંધકામ છે, એનું લોકેશન કયું છે, પરંતુ જીવન જીવવામાં પ્રેરક આજુબાજુના કયા પરિબળો છે, સંસાધનો કયા છે, સુવિધા કેવી છે, મોકળાશ કેવી છે, ત્યાંનું આબોહવા અને આજુબાજુનું વાતાવરણ અને આડોશ પાડોશ કેવો છે, આના આધારે સાહેબ કોઈ એક ઇન્ડેક્સ તૈયાર આપ કરવાની વાત કદાચ કરી રહ્યા છો, જેના કારણે એની જે ઇફેક્ટિવ કોસ્ટ જે છે એની બજાર કિંમત એ એનાથી કન્સ્ટ્રક્ટ થતી હોય એવું અમારું માનવું છે. બરાબર છે સર, ચોક્કસ એ જ બાબત છે. અને એને હવે જો સ્ટેટિસ્ટિકલ બેઝ ઉપર જો એપ્લિકેબલ કરવામાં આવે then definitely you can justify your purchase. કે તમે જે ખરીદવા જઈ રહ્યા છો એને તમે આઉટલાયર્સ થિંગ્સ છે એને સાઈડમાં કરી અને પર્ટિક્યુલર એક જ વસ્તુને ફોકસ કરી શકશો કે વોટ વિલ બી ધ એક્ઝેક્ટ થિંગ રિક્વાયર્ડ. કરેક્ટ. અને એના ઉપરથી આગળ જોઈએ તો આ મલ્ટિપલ ફેક્ટર્સની અસરો છે કે તમે એક પ્રોપર્ટીને પરચેસ કરવા જાઓ છો ત્યારે ઘણાને એવું બી હોય છે કે ભાઈ મારી વાઈફે કીધું એટલે મારે પરચેસ કરવું છે. ઇટ ઇઝ વન ઓફ ધી આઉટલાયર કહી શકાય. એન્ડ the rest of the thing will appreciate the price. જે એજન્ટ છે એને આ વસ્તુ પણ વધારે નોંધવી જોઈએ અને એના બેઝ ઉપર જ એ આગળ જઈ શકશે. He has to take into account several factors. Fine. Before finalizing the price of a particular deal. Exactly, sir. That's true, sir. Let me go further. Sure, the sir. methods for use. These are the linear regression. We are going to discuss in depth for all these methods. Linear regression. The next is robust, logistic, probit, partial least square and two-stage least square. These are the highly applicable in research. આપણે જાણે પણ આનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ બેઝિક વસ્તુને સમજ્યા વગર એ જતા હોઈએ છીએ. એટલે જ ગવર્મેન્ટ કહે છે કે ભાઈ રિસર્ચ બાબતે સજાગ થાઓ અને રિસર્ચને સમજો. વેરી ટ્રુ. આપણો આ જ્ઞાનમંચ કાર્યક્રમ એના માટે જ પ્રોગ્રેસિવ છે. યસ. પહેલી મેથડની વાત કરીએ. This is linear regression. There are several parts of the regression. Say for example, the least square regression. તો least square regression શું છે? It is estimated by least square method. જ્યારે કોઈ પણ ડિસિઝન મેકર પોતે ડિસિઝન લેવા બેસે છે, say for example, I plot the points on the scatter diagram. I'm not sure about which points I have to conclude. So randomly I can pass the line with the points, but different people can draw different lines. એક જ વ્યક્તિ ગ્રાફમાં જુદી જુદી લાઈન પાસ કરે તો ચોક્કસ મેઝરમેન્ટ મળી શકતું નથી. એટલે વિચ વન ઇઝ ધ બેસ્ટ લાઈન ઓર ફિટ ટુ ધી ડેટા સેટ્સ
that will be decided by the least square method, and that's why this method is called least square regression. True. The test coefficients are linear in this model. Second is the best subset regression. It computes the best subset models which best predict responses on a dependent variable by linear regression. It compiles the groups or subsets of the data sets, and the dependent variable is worked with the group of these subsets. Next is the polynomial regression, highly applicable to the share market. શેર માર્કેટના જે પણ એનાલિસિસ આપણે જોતા હોઈએ છીએ એ મોટા ભાગના એ પોલિનોમિયલ મોડલ ઉપરથી ડિરાઈવ થતા હોય છે. એનું કોઈ ચોક્કસ કારણ સાહેબ? સર એના અપડેટ્સ અને એના ફંક્શન એવા છે કે ડેલી બેઝિસ એના પ્રાઇઝિસ ચેન્જ થતા રહેતા હોય છે. મે બી આજે શેર બજારમાં તો હું વધારે નહીં કહી શકું, પણ સે ફોર એક્ઝામ્પલ કે આજે સર્કિટ ઓપન થઈ અને કાલનો ભાવ શું આવે છે, તો એ બંનેના જે વેરિએશન છે, ફ્લક્ચ્યુએશન્સ આર બાઉન્ડ ટુ હેપન. એક્ઝેક્ટલી સર. એટલે એ ફ્લક્ચ્યુએશનને મેઝર કરવા માટે એક્સ વેરિયેબલ ડિસાઇડ થયો છે કે એક્સ કંપનીના પ્રાઇસ લિસ્ટ આપણી પાસે છે, તો આજે એના ફ્લક્ચ્યુએશન અને આવતીકાલના ફ્લક્ચ્યુએશન, તો ઇટ વિલ બી પોલિનોમિયલ પોઝિશન. એટલે એ પોલિનોમિયલ જનરેટ કરશે. નેક્સ્ટ વિલ બી ધ Bayesian regression. When I get confused, when I will be stopped with some point and I'm not sure to decide about the measurements. Say for example કે 1900 થી 1930 સુધીની પોવર્ટીના ડેટા મારી પાસે છે, and I am lacking for 1920. જો 1920 માટે હું એક જગ્યાએ ઊભો થઈ જાઉં કે ભાઈ અહીંયાથી હવે મારું પ્રેડિક્શન કઈ બાજુ જઈ રહ્યું છે, આગળના 10 વર્ષ ને પાછળના 10 વર્ષ, આવી કોઈ પોઝિશન જનરેટ થતી હોય. Whenever there is a lacuna, there is a gap, some missing data. Yeah, there I have to decide for the post and prior. Prior was what and what will be my next position to understand the data sets. There I have to estimate with the Bayesian regression. The next is ridge regression. It's compute multiple linear ridge regression coefficients for the data, where we have the quantitative predictors. વેરિયેબલ્સ આર હાઈલી કોરિલેટેડ. ઘણી વખતે એવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે કે ડેટા સેટ્સ એટલા બધા ક્લોઝલી રિલેટેડ હોય છે કે તમે જ્યારે પણ પ્રેડિક્શન કરવા બેસો તો અનુમાનો તમારા બાંધો, તો એમના ઇન્ટરનલ રિલેશનના કારણે એ તમને સાચું પ્રેડિક્શન આપતું નથી. એટલે એ રિલેશન સમજવા માટે અને એની રિજિડનેસ દૂર કરવા માટે તમારે રિજ રિગ્રેશનનો ઉપયોગ કરવો જોઈએ. ધ નેક્સ્ટ પાર્ટ, દેટ ઇઝ અ રોબસ્ટ રિગ્રેશન. કહી શકાય જેવું એનું નામ છે એવી જ આ પદ્ધતિ છે. વેન લમસમ એનાલિસ્ટ વિલ સ્ટાર્ટ ટુ ડુ રિસર્ચ, કોઈ પણ બેસે અને એમ કે ભાઈ કરવું જ છે, ચાલો હવે રિગ્રેશન એનાલિસિસની એપ્લિકેશન, તો એ લમસમ જે પણ એપ્લિકેશન આપી દેશે એ એની અંદર આઉટલાયર્સ પણ ઇન્ક્લુડ કરી લેશે કે ભાઈ જે ઓબ્ઝર્વેશનની જરૂર છે એ અને નથી એ બધું જ ભેગું કરીને જ્યારે એનાલિસિસ કરે છે ત્યારે એ પહેલી પોઝિશન જનરેટ કરે છે. ઇટ ઇઝ કોલ્ડ રોબસ્ટ રિગ્રેશન. રાઈટ. એટલે એ ક્યારે પણ તમને પરફેક્ટ એસ્ટિમેશન ના આપી શકે. જો તમારે પરફેક્ટ એસ્ટિમેશન જોઈતું હોય તો તમારે એની અંદર વધારાના જે આઉટલાયર્સ છે, એટલે વધારાના જે ઓબ્ઝર્વેશન્સ છે એને કાઢી નાખવા પડે. યુ હેવ ટુ ડિટેક્ટ ધી આઉટલાયર્સ. હવે આ ડિટેક્શન માટેની જુદી જુદી મેથડ્સ છે. ધ ફર્સ્ટ ઇઝ ધ લીસ્ટ એબ્સોલ્યુટ ડેવિએશન. લેડ ઇટ ઇઝ કોલ્ડ. યસ, ઇટ ઇઝ કોલ્ડ લેડ. રાઈટ. ઇટ વિલ ફોકસ ઓનલી ઓન ધ ડેવિએશન, and which one will be the least, it will start to reduce from that part. True. So it's called LAD. It will start to reduce the outliers first, and then after it will produce the regression model. Correct. The next is M regression. Sir, M regression અહીંયા મેં ખાલી એટલું જ બતાવેલું છે કે estimate M regression. પણ estimate M regression એ જો ડિપેન્ડન્ટ વેરિયેબલમાં ગમે એટલા ફ્લક્ચ્યુએશન્સ આવતા હોય તો એ પ્રોપર મોડલ જનરેટ કરવા દેશે. પણ જો એના ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ્સમાં સહેજ પણ આઉટલાયરની ઇફેક્ટ હશે તો એ કોઈ પણ કાળે મોડલને જનરેટ કરવા નહીં દે. આ એની ખાસિયત છે. એટલે જ્યારે તમે એમ એસ્ટિમેટર આપતા હો, ધીસ ઇઝ એમ એસ્ટિમેટર. એમ એસ્ટિમેટર ઇઝ અ વન ઓફ ધ પાર્ટ વિચ ઇઝ ગિવન બાય હબર ઇન 1907. Hubbard was a statistician. Yes, Professor Hubbard is a statistician. Right. He introduced this method as a M estimation. It will start and it will help you out to reduce the outliers from your understanding and methods. And then after it will apply the least square method and will produce the regression model. The next part, list median of squares.
આ બધી જ મેથડો એ આઉટલાયરને ડિટેક્ટ કરવા માટેની છે. એસ્ટિમેટ ધ રિગ્રેશન કોએફિશિયન્ટ્સ બાય મિનિમાઇઝિંગ મીડિયન ઓફ સ્ક્વેર્સ. જનરલી સાહેબ આપણે જે ગણતરી કરતા હોઈએ છીએ એ મીન બેઝ હોય છે, જેમાં મધ્યકને ધ્યાનમાં રાખીને ગણતરી લેવાતી હોય છે. જો કોઈ એવો કેસ બને કે આધે ઇધર આધે ઉધર, દેટ ઇઝ કોલ્ડ ધ મીડિયન ઇફેક્ટ. તો મીડિયનને ધ્યાનમાં રહી અને જ્યારે રેસિડ્યુઅલ્સને ફોકસ કરવામાં આવે, રેસિડ્યુઅલ્સ, લેટ મી ક્લિયર, રેસિડ્યુઅલ્સ એ શું છે? તો તમારા લેવાયેલા જે સેમ્પલ્સ છે એ સેમ્પલના આધારે કોઈ એવા સર્કમસ્ટેન્સીસ આવતા હોય કે જેના કારણે એરર જનરેટ થતી હોય, તો સેમ્પલ એરર્સ, ધીસ આર ધી કોલ્ડ રેસિડ્યુઅલ્સ. એને રેસિડ્યુઅલ્સ કહેવાય છે. અને એ રેસિડ્યુઅલ્સની ઇફેક્ટના કારણે પણ મોડલ ઘણી વખતે બદલાતા જોવા મળે છે. રાઈટ સર. સો ઇટ વિલ હેવ ધ હાઈએસ્ટ ઇફેક્ટ ઓફ ધી આઉટલાયર્સ ટુ રિડ્યુસ ધ રેસિડ્યુઅલ્સ. ધેર વી હેવ ટુ યુઝ ધ LMS. ધીસ મેથડ, LMS મેથડ. એટલે મીડિયન અને રેસિડ્યુઅલ્સને ધ્યાનમાં રાખી જ્યારે તમે એનાલિસિસ કરતા હો ત્યારે તમારે LMS મેથડ યુઝ કરવી જોઈએ. નેક્સ્ટ ઇઝ લીસ્ટ ટ્રીમ્ડ સ્ક્વેર. ઇટ ઇઝ કોલ્ડ LTS. It will help to use the apply least square regression after detecting with the outliers. એ trimmed square ને delete કરી, trimmed square ના આધારે outlier ને delete કરશે અને પછી એપ્લિકેશન આપશે. The scales. S is the short form of scales. When you can find the S estimation, the estimate S coefficient detect outlier, and after that it will apply the least square model. True. The next is the rank regression. ઘણી પોઝિશન એવી બનતી હોય છે કે જ્યાં આગળ ક્વોલિટેટિવ ડેટા ઊભો થતો હોય. સે ફોર એક્ઝામ્પલ કે કોઈ બ્યુટી કોન્ટેસ્ટ થાય છે, આઈ એમ નોટ એબલ ટુ મેઝર વિથ ક્વોન્ટિટેટિવ ટેકનિક્સ. એનો ક્વોન્ટિટેટિવ મેઝરમેન્ટ ના મળી શકે, ત્યાં મારે ક્વોલિટેટિવ બેઝ પર વર્ક કરવું પડે. અને એ ક્વોલિટેટિવ બેઝના આધારે જ્યારે હું એ બ્યુટી કોન્ટેસ્ટને મેઝર કરતો હોઈશ, સે ફોર એક્ઝામ્પલ કે એની કેટવોક મોડલની કેવી છે, ઇટ ઇઝ રેન્ક્ડ કે ભાઈ ઇટ ઇઝ ગુડ, it is ranked out of 10 as 9. Yeah, it will be point of 10 or so. Exactly. જે પણ વેલ્યુ આપણે નક્કી કરી હોય તે રીતે. હા, એટલે એ બેઝ ઉપર એ નક્કી થશે અને એ રેન્કના